મારું નામ જયશ્રી શાહ, હું અમદાવાદથી બોલું છું. હું આજે એક ટેસ્ટી એવા સરસ ઝટપટ બને એવો ટમેટો બ્રેડ બનાવવા જઈ રહી છું. ગૃહિણી શેફ ચેલેન્જ. પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. 2 ટમેટાની પ્યુરી બનાવેલી છે, ચણાનો લોટ છે, 2 બ્રેડની સ્લાઇડ છે, તલ છે, લીલા મરચાં ચોપ કરેલા છે, હિંગ છે, મસાલો છે અને મીઠું છે. સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું. બાઉલમાં ટમેટો પ્યુરી એડ કરશું. ટમેટો પ્યુરીમાં પહેલા સૌપ્રથમ આપણે બ્રેડ, ચણાનો લોટ 2 મોટા સ્પૂન ચમચી નાખશું અને બરાબર મિક્સ કરી દઈશું. થોડોક ચણાનો લોટ એડ કરશું. ખીરું આપણે એકદમ વ્યવસ્થિત બને એના માટે. અડધી ચમચી મસાલો નાખું છું, અડધી ચમચી મીઠું, ચપટી હિંગ, 1 લીલું મરચું છે ચોપ કરેલું, ઝીણું સમારેલું અને 2 ચમચી તલ. બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. હવે આ બ્રેડની સ્લાઇડને મેં આ બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય બ્રેડને સ્ક્વેર પીસીસ કટ કરી લીધા છે અને આ ખીરામાં ડીપ કરી. તેલ હજી બરાબર ગરમ નથી થયું. કોઈ બી મહેમાન કે કોઈ આવે તો અચાનક ઝટપટ અને ઓછી સામગ્રીમાં બહુ સરસ ટેસ્ટી એવું આપણા ટમેટો બ્રેડ બને છે. તેલ આપણું આવી ગયું છે. ખીરામાં બ્રેડની સ્લાઇડને ડીપ કરી અને આપણે તળી લઈશું. એવી જ રીતે બીજા બ્રેડ પણ તળી લેશું. ટમેટો બ્રેડ તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ ટમેટો કેચઅપ સાથે સર્વ કરશું. તો તૈયાર છે ટમેટો બ્રેડ. સરસ ટેસ્ટી અને ઝટપટ બને એવા ખૂબ જ યમી એવા ટમેટો બ્રેડ તૈયાર છે.